સોમનાથ જિલ્લામાં દરિયાકાંઠે પકડાતા ડ્રગ્સને લઈને એક્શનમાં જિલ્લા તંત્ર આવી ગયું છે. જિલ્લા કલેક્ટર જાડેજાના અધ્યક્ષસ્થાને નાર્કો અને કોસ્ટલ સિક્યોરિટી સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં કોસ્ટલ સિક્યોરિટીને લઈને મહત્વની ચર્ચા કરવામાં આવી. દરિયાઈ માર્ગો થકી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે. સાથે જ ફિશિંગ બોટના ટનેલ માટે ફરજિયાત પોલીસ વેરિફિકેશન જરૂરી હોવાનું પણ જણાવ્યું છે. કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામાનું પાલન કરવાનું રહેશે. જિલ્લાના મૂળ દ્વારકા, છારા સાથે જ માઢવાડ સહિતના બંદરોમાં સીસીટીવી પણ મૂકવામાં આવશે. ટાપુઓ પર ચેકિંગ અને સુરક્ષા સાથે ફિશરીઝ એક્ટ અંતર્ગત કામગીરી સઘન બનાવી ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને બંદરો ઉપર થતી સમગ્ર હિલચાલ પર નજર રાખવી, આ તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જાહેરનામામાં.